વઢવાણી રાયતા મરચા એવું નામ પડે ને એટલે આપણને હંમેશા થેપલા સાથે પૂરી સાથે ખવાતા રાયતા મરચા યાદ આવે છે. એકદમ મોળા હોય અને લીલા હોય. તો આજે નવા વર્ષે મારા ઘરે વઢવાણી મરચા આવ્યા. તો મને એમ થયું કે આજે મરચા તો બનાવું જ નાખું રાયતા મરચા, પણ તો બે રીતે આપણે બનાવશું. એક છે તેલ વગરના, જે ઇન્સ્ટન્ટ બનાવી શકાય અને ખાઈ શકાય, સાથે જ તે અઠવાડિયું કે 10 દિવસ ફ્રીજમાં સાચવી શકાય. અને બીજા વઢવાણી રાયતા મરચા જે લાંબો સમય સુધી સારા રહે છે. દેશ વિદેશમાં પ્રખ્યાત વઢવાણી મરચા છે ને, તે આવા લીલા કલરના, મીડિયમથી નાની સાઇઝના, થોડા એવા શાઇની, થોડા ડલ અને આવા સ્વાદમાં એકદમ મોળા હોય છે. પણ વઢવાણી મરચા સાથે વસ્તુનું પરફેક્ટ માપ અને બનાવવાની ખાસ રીત હોય. તો આજના વિડીયોમાં જ ઓરિજિનલ સ્વાદના વઢવાણી રાયતા મરચા ઘરે જ બનાવવા માટે મેં બધી ટિપ્સ શેર કરી છે. વઢવાણી મરચા બે રીતે બનાવવા છે, તો બે અલગ અલગ રીતે સમારવા પડશે. તો પહેલાં હું તમને બતાવી દઉં કે ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો એને કઈ રીતે સમારવાના. આ મરચા મોળા જ હોય છે અને આવા લાંબા હોય છે. તો તેને આ રીતે સમારી અને બીજ ના કાઢો તો પણ ચાલશે, કારણ કે સાવ મોળા હોય છે. પહેલાં ઇન્સ્ટન્ટ વઢવાણી રાયતા મરચા બનાવવા માટે આ રીતે એક મરચાના બે ટુકડા તેનું ડીટીયું અલગ કર્યા વગર કરતા જઈશું. અહીં આ રીતે બધા મરચાના ટુકડા કરી લીધા છે. અહીંયા ઇન્સ્ટન્ટ મરચા બનાવવા માટેનો આ મરચા છે ને સમારાઈ ગયા છે. આમાંથી આપણે ઇન્સ્ટન્ટ વઢવાણી મરચા બનાવશું. હવે ના આપણે સમારશું એ બધા મરચા છે જે આપણે લાંબો સમય સુધી તેલવાળા રહે અને સારા રહી શકે એવા સમારીએ. તો એના માટે મેં પહેલાં જ કીધું એમ ખાલી કટ પાડી અને આ રીતે એકઠા કરતા જશું. બીજી બાજુ લાંબો સમય સુધી સારા રહે તેવા વઢવાણી રાયતા મરચા બનાવવા માટે આગળ બતાવ્યું એ પ્રમાણે એક એક મરચું લેતા જઈ તેમાં ફક્ત ઊભો એક કટ પાડી લેવાનો અને બાઉલમાં કાઢતા જઈશું. આ રીતે બધા મરચામાં લાંબો કટ પડી જાય ને એટલે તેને સાઈડમાં રાખીએ અને બનાવવાની શરૂઆત ઇન્સ્ટન્ટ રાયતા મરચાથી કરીએ. જેના માટે મિક્સરના જારમાં 1 ટેબલસ્પૂન રાઈના કુરિયા ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી અને કુરિયા પીસી લેવાના છે. પીસેલા કુરિયાને હવે એક મોટી થાળીમાં કાઢશું. તેની અંદર 1/4 ટીસ્પૂન હળદર પાવડર લઈ ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું અને 1 લીંબુનો રસ ઉમેરી આ રીતે બધું હાથ વડે મિક્સ કરતા જઈ અને ફીણતા જઈ બોળો બનાવવાનો. સહેજ જ વારમાં રાઈના કુરિયાનો બોળો બની જાય ને એટલે ઊભા 2 ટુકડામાં કાપેલ વઢવાણી મરચાં છે ને તે આ બોળામાં ઉમેરી દેવાના છે અને હાથ વડે જ બધું મિક્સ કરી દેવાનું, જેથી મીઠું, હળદર અને લીંબુનો બોળો છે ને તે મરચાં ઉપર એકદમ સરસ ચડી જાય. આ સમયે આ મિશ્રણ થોડું વધારે ડ્રાય લાગતું હોય ને તો 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરવાનું. બધું મિક્સ થઈ ગયા પછી રાઈ, હળદર, મીઠું ચડેલા મરચાંને એક બાઉલમાં કાઢી લેવાના અને ઢાંકણ ઢાંકી 2 કલાક માટે એમ જ રહેવા દઈશું. આશરે 2 કલાક પછી બોળો દીધેલા મરચાંમાંથી આ રીતે પાણી છૂટું પડી ગયું છે. પણ આપણે તો ઇન્સ્ટન્ટ મરચાં બનાવીએ છીએ એટલે આ પાણી અલગ નહીં કાઢીએ. ફરી મિક્સરના જારમાં 3 ટેબલસ્પૂન રાઈના કુરિયા ઉમેરી પીસી લેવાના. પીસ્યા પછી અધકચરા રાઈના કુરિયાને આ બોળો દીધેલા મરચાંમાં ઉમેરી દેવાના. તેની જ સાથે જો તેલ ઉમેરવું હોય ને તો આ સમયે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું. પરંતુ આપણે આજે તો તેલ વગરના મરચાં બનાવીએ છીએ માટે મેં નથી ઉમેર્યું. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી અને 1 લીંબુનો રસ પણ નીચોવી લઈશું. અને જો તેલ ના ઉમેર્યું હોય ને તો આ સમયે થોડું એવું પાણી ઉમેરી ફરીથી બધું મિક્સ કરી લેવાનું. આ સમયે જો મીઠું ઓછું લાગે ને તો થોડું એવું મીઠું ઉમેરવાનું અને આ મરચાંમાં મીઠાનું પ્રમાણ છે ને તે ચડિયાતું જ રાખવાનું. તો જ સ્વાદની સાથે આ ઇન્સ્ટન્ટ વઢવાણી રાયતા મરચાં છે ને તે લગભગ 8 થી 10 દિવસ સુધી તેલ વગર સારા રહેશે. પણ તૈયાર થયેલા આ મરચાંનો ખરો સ્વાદ છે ને તે બન્યા પછી 24 કલાક એમ જ રહેવા દઈએ ને તો જ આવે. માટે ઢાંકણ ઢાંકી 1 દિવસ રાખ્યા પછી અહીં જુઓ આ મરચાંમાં એકદમ સરસ મસાલો ચડી ગયો છે અને હવે ચાખો ને તો તમને આ મરચાંનો ઓરિજિનલ સ્વાદ આવશે. સાથે એ જ લીલા કલર પણ જળવાઈ રહ્યો છે અને તેલ વગર ઇન્સ્ટન્ટ વઢવાણી રાયતા મરચાં બની તૈયાર છે. આ મરચાં બહાર લગભગ 1 થી 2 દિવસ સુધી અને ફ્રીજમાં 10 થી 15 દિવસ સુધી એવા સ્વાદના અને સારા રહે છે. લાંબો સમય સારા રહે તેવા વઢવાણી મરચાં બનાવવા માટે રાયતા મરચાં બનાવવા છે. તો આપણે મરચાં તો સમારી લીધા છે. તો હવે એને કોળા બાઉલમાં બધા મરચાં જેમાં આપણે એક ચીરો પાડી દીધો છે તે ઉમેરી દઈશું. સાથે જ હું લઈશ થોડુંક એવું મીઠું, લગભગ 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશ. અને એની સાથે હળદર પાવડર લઈશ
અડધી ટીસ્પૂન જે ઉમેરી દેવાનો છે અને તેની સાથે 1.5 લીંબુ લીધું છે, જેમાંથી મેં બીજ કાઢી નાખ્યા છે, તો એ લીંબુનો રસ પણ નીચોવી દેવાનો છે અને એ પછી મિક્સ કરી અને આપણે આ લીંબુ મરચાં છે તેને તેમાંથી તીખાશ છૂટી પડી જાય એટલા મિનિટ રાખવાનું છે। હવે લાંબા સમય સુધી સારા રહે તેવા વઢવાણી રાયતા મરચાં બનાવવા માટે સમારેલા મરચાંમાં હળદર, મીઠું અને 1.5 લીંબુના રસમાં 3જા લીંબુનો ટુકડો નીચવ્યા પછી બધું બરાબર હાથ વડે મિક્સ કરવાનું છે। હળદર, મીઠું સાથે લીંબુ ઉમેરવાથી આ મરચાં છે ને તે લાંબા સમય સુધી કાળા નહીં પડે અને તેનો ઓરિજિનલ લીલો ચમકતો કલર એવો સરસ જળવાઈ રહેશે। બસ હવે તૈયાર થયેલા આ મરચાંને લગભગ 5 કલાક એમ જ રાખી દઈશું, જેથી તેમાંથી પાણી છૂટું પડી જાય। લગભગ 5 કલાક પછી મરચાંનું ઢાંકણ ખોલતા અહીં હળદર, મીઠું અને લીંબુ મરચાં પર સરસ ચડી ગયા છે। થોડું એવું પાણી પણ છૂટું પડ્યું છે, પણ આજે તો આપણે લાંબો સમય સારા રહે ને તેવા રાયતા મરચાં બનાવવા છે, માટે આ મરચાંને લીંબુ હળદરના પાણીમાંથી આ રીતે નિતારી લેવાના અને ત્યાર પછી કિચન નેપકિન પર આ રીતે ફેલાવી દેવાના। પણ હા, આ મરચાંને તડકે નહીં સુકવવાના। આ રીતે બધા મરચાં કિચન નેપકિન પર ફેલાવાઈ જાય ને એ પછી 1 થી 1.5 કલાક ઘરમાં જ પંખા નીચે રાખવાના, જેથી કોરા થઈ જાય અને આવા મરચાં લાંબો સમય સુધી સારા રહી શકે। 1 કલાકમાં જુઓ આ મરચાં કોરા થઈ ગયા છે, હાથમાં પણ હળદર, મીઠું કે લીંબુનો રસ ચીપકતો નથી। બસ આવા કોરા મરચાં થઈ જાય ને એટલે મરચાં બનાવવા માટે મિક્સરના જારમાં 1/2 કપ રાઈના કુરિયા ઉમેરી ઢાંકણ ઢાંકી અને અધકચરા પણ પાવડર ન થાય ને તેવા પીસી લેવાના। પીસ્યા પછી જે વાસણમાં મરચાં ભેળવવા હોય ને તે પોળા વાસણમાં આ રાઈના કુરિયા કાઢી લેવાના। સાથે કુરિયામાં વચ્ચે આવી જગા કરી 1/2 ટીસ્પૂન હળદર પાવડર અને 1/2 ટીસ્પૂન હિંગ ઉમેરશું। અત્યારે આમાં મીઠું નહીં ઉમેરવાનું। હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 1/2 કપ તેલ ઉમેરી અને ગરમ કરવાનું છે। લગભગ 2 જ મિનિટમાં સહેજ ધુવાળા નીકળી જાય ને તેવું તેલ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેલને સાવ ઠંડુ ના થવા દેતા સતત ગરમ રહીને તેવું ઠંડુ કરવાનું। 4 થી 5 મિનિટમાં જ હાથથી પેન અડી શકાય તેવું સતત ગરમ ઠંડુ તેલ થઈ ગયું છે, તો આ તેલને રાઈના કુરિયા, હળદર અને હિંગના મિશ્રણમાં ધીરે ધીરે રહી ફેલાવી અને ઉમેરી દઈશું, જેથી કુરિયા છે ને તે એકદમ સતરાઈ જશે અને કડક પણ નહીં થાય। સાથે મરચામાં આ રાઈના કુરિયા લાંબા સમય પછી ચીકણા પણ નહીં થાય અને ગરમ તેલમાં હિંગ સતરાઈ મરચામાં એકદમ સરસ સુગંધ આવશે અને હળદર પણ કાચી નહીં રહે। આ સમયે તેમાં 1 ટીસ્પૂન મીઠું પણ હવે ઉમેરી દઈએ અને બધું ચમચા વડે મિક્સ કરવાનું છે, જેથી મીઠું, મસાલા, તેલ એ રાઈના કુરિયામાં મિક્સ થઈ જાય। હવે હળદર, મીઠું, લીંબુવાળા વઢવાણી મરચાં છે ને તે પણ આ બોળામાં ઉમેરી દઈશું। સાથે 2 લીંબુનો રસ પણ ઉમેરવાનો છે અને ત્યાર પછી બધું મિક્સ કરવાનું। રેડીમેડ મળતા રાયતા મરચાંમાં અહીં લીંબુના જગ્યાએ વિનેગર ઉમેરાય છે, તો જો તે ઉમેરવું હોય ને તો 2 ચમચી વિનેગર ઉમેરી દેવાનું। ફરીથી બધું મિક્સ કરતા જઈએ, જેથી એક મરચાંમાં રાઈના કુરિયાનો બોરો છે ને તે ચડી જાય। આ રીતે બનાવેલા બોરામાં રાયતા મરચાં ઉમેરવાથી રાયતા મરચાં છે ને તે લાંબા સમય સુધી ચીકણા થયા વગર એકદમ કડક અને એવા સારા અને સ્વાદના રહેશે। બધો મસાલો ચડી ગયા પછી 2 લીંબુના નાના ટુકડા પણ કર્યા છે, તો આ બનેલા રાયતા મરચાંની અંદર આ ટુકડા ઉમેરી દઈશું અને તેને મિક્સ કરવાના। આ રીતે બનાવેલા મરચાં છે ને તે રેગ્યુલર રૂમ ટેમ્પરેચર પર રાખશો ને તો 1 મહિનો સુધી ખરાબ નથી થતા, જેથી બહાર ગામ રહેતા બાળકોને પણ મોકલી શકાય અને ફ્રીજમાં રાખો ને તો 1 વર્ષ સુધી એવા સારા રહેશે। બધું બરાબર મિક્સ થઈ જાય ને અને મસાલો ચડે ને એટલે પછી 24 કલાક માટે આ મરચાંને ઢાંકી અને રાખી દેવાનું છે, જેથી તેમાં સ્વાદ એકદમ સરસ ચડી જાય। 24 કલાક પછી ફરી મરચાં જોતા મસાલો સરસ ચડી ગયો છે અને એવા જ લીલા કલર સાથે એવા જ કડક આ મરચાં રહ્યા છે અને સ્વાદ પણ સરસ આવે છે। અંદર મસાલામાં ક્યાંય પણ ચીકાશ પણ નથી પકડી। આવો મસાલો થશે ને તો જ વઢવાણી રાયતા મરચાં છે ને તે લાંબો સમય સારા રહી શકે છે। હવે આ મરચાંને કાચની એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દઈએ, જેથી તે લાંબા સમય સુધી સાચવી શકાય। અને ત્યાર પછી આ મરચાંનો ઉપયોગ તમે થેપલા, રોટલી, ભાખરી કે ગમે તે ફરસાણ સાથે કરી
પણ શકો છો. અને કાઠિયાવાડી જમણમાં તો જમવામાં દિવસમાં 2 વાર આમ વઢવાણી રાયતા મરચાં તો હોય જ. તો વઢવાણી રાયતા મરચાં બનાવવાની આ સાચી રીત તમને કેવી લાગી? ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને આ જ રીતે કોઈ પણ રાયતા મરચાં જરૂરથી બનાવજો. સાથે જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા Facebook પેજને પણ લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.